हेलो फ्रेंड्स, आज आपणे वडोदरानुं फेमस एवं पोहा उसण नवी रीते अने साथे ज पौवा केवी रीते सॉफ्ट बनावा एनी ट्रीक साथे खाटुं मीठुं तीखुं अने चटपटुं उसण बनावीशुं। जो तमने सेव उसण भावतुं होय तो आ पोहा उसण चोक्कसथी ट्राय करवा जेवुं छे। तो चालो बनाववानुं शरू करीए। हेलो फ्रेंड्स, दीपाली डिशीसमां तमारुं स्वागत छे। आज आपणे बनावीशुं सौ प्रथम उसळ बनाववा माटे मैं अहीं अर्धो कप जेटला वटाणा लीधा छे। अहीं आपणे जे पीळा सूका वटाणा आवे छे एनो उपयोग करवानो छे। લીલા વટાણા उसळ बनाववा माटे उपयोगमां लेवामां नथी आवता। तो अहीं पीळा वटाणाने मैं सांजे 2 થી 3 पाणीमां धोई अने 1 इंच जेटला उपर पाणीमां एने पलाळीने राख्या हता। तो तमे एने जोई शको छो के अत्यारे 6 થી 8 कलाक बाद वटाणा सरस पलળી गया छे अने डबल थई गया छे। तो अहीं अर्धो कप जेटला वटाणाना उपयोगथी 3 माणसो माटेनुं आपणे पोहा उसळ बनावीशुं। तो हवे आपणे पहेला वटाणाने बॉइल करी लईशुं। तो एना माटे एक कुकरमां पाणी सहित आपणे बधा ज वटाणाने एड करी दईशुं। साथे ज एमां स्वाद प्रमाणे नमक एड करी दईशुं अने वटाणाथी 1 सेमी जेटલું उपर रहे एटલું पाणी एड करी दईशुं अने ढांकण बंद करी स्लो टू मीडियम गैसनी फ्लेम पर 3 થી 4 विसल करी लईशुं एटले एकदम आपणा वटाणा सॉफ्ट थई जाय। वटाणा आपणा बॉइल थाय छे त्यां सुधीमां आपणे ग्रेवी माटेनो मसालो करी लईए। तो एना माटे एक मोटी साइजनुं टमेटुं, मीडियम साइजनी डुंगળી अने 8 થી 10 जेटली लसणनी कळीने मिक्सर जारमां आपणे प्योरी बनावी लेवानी छे। तमे एने चोपरनी मददथी झीणुं चोप पण करी शको छो। तो हवे एने थोड़ीवार माटे साइडमां राखी अने पोहा बनाववा माटे आपणे अहीं जे पौवा बटेटा माटेना पोहा आवे छे ए लई लेवाना छे। तो अहीं 1 कप जेटला पोहा लीधा छे। पोहा उसण माटे आ जाडा पोहा ज लेवाना छे। जो तमे नायलोन पोहा लेहो तो एना पोहा सारा नहीं बने। तो हवे आपणे एने पाणीथी धोई लेवाना छे एटले जे पण कंई कचरो होय तो ए નીકળી जाय। અહીં તમે 1 કપ પોહા લેહો તો એ પલળી અને ડબલ થઈ જશે એટલે એને જ્યારે પોહા બનીને રેડી થશે ત્યારે 2 કપ જેટલા થઈ જશે। તો તમારે એ માપ પ્રમાણે પોહા લેવાના છે। તો અહીં સારી રીતે પાણીથી પોહાને ધોઈ લેવાના છે, ક્યાંય પણ પોહા કોરા ના રહેવા જોઈએ। અહીં મેં ગરણીમાં વોશ કર્યા છે માટે પાણી બધું નીકળી જશે। હવે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। સાથે જ પોહાનો કલર એકદમ સરસ આવે એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી અને એને પોહામાં સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં તમારે બંને વસ્તુ એને પલાળતી વખતે જ એડ કરી દેવાની છે। હવે એને એક કપડાથી ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું અને આપણે उसળને વઘાર કરવા માટે લઈ લઈશું। અહીં આપણા વટાણા કુકરમાં બફાઈ ગયા છે તો કુકરનું પ્રેશર રિલીઝ કરવા માટે એને સાઈડમાં રાખી દીધા છે। હવે 2 મોટી ચમચી જેટલા તેલમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ ફૂટી જાય ત્યારબાદ 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું। ચપટી જેટલી હિંગ એડ કરીશું અને સાથે જ 1 તીખું લીલું મરચું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ગ્રેટ કરીને રાખ્યું હતું અને એ સાથે તમાલપત્ર એડ કરી અને બધી વસ્તુને થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું। ત્યારબાદ આપણે ટમેટા, ડુંગળી અને લસણની જે ગ્રેવી બનાવીને રાખી હતી એ વઘારમાં એડ કરી દઈશું અને વઘાર સાથે એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું। હવે આપણે તરત જ આમાં મસાલા કરી લઈશું। તો એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું। उसળને સ્પાઇસી બનાવવા માટે 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને એના સરસ લાલ કલર માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું। સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી ભરી અને उसળનો મસાલો એડ કરી દઈશું। આ બધા જ સ્પાઇસીસને આપણે ગ્રેવીમાં એડ કર્યા બાદ એને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી અને હવે એને આપણે કૂક થવા દેવાના છે। તો તમે ઢાંકીને કે ખુલ્લું રાખી અને 3 થી 4 મિનિટ માટે એને કૂક કરી શકો છો। તો અહીં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને એને કૂક કરી લેવાનું છે। તો આ રીતે સરસ તેલ છૂટું પડી જાય અને બધું જ પાણી બળી જાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું। તો આપણી ગ્રેવી સરસ રેડી થઈ ગઈ છે। તો હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે।
તો જે મિક્સર જારમાં આપણે ટમેટા ડુંગળીની ગ્રેવી બનાવીને રાખી હતી એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને કડાઈમાં એડ કરી દઈશું. અહીં તમારે જેટલો રસો જોઈતો હોય એ પ્રમાણે એમાં પાણી એડ કરવાનું છે. અહીં પોહા સાથે કે સેવ સાથે ખાવામાં આવતું ઉસળ રસાવાળું હોય છે, માટે એમાં થોડું વધુ પાણી એડ કરવાનું. હવે એમાં ગ્રેવીના ભાગનું નમક એડ કરી દઈશું. વટાણા બાફતી વખતે એમાં નમક એડ કરેલું જ હતું. તો હવે એકવાર સારી રીતે મિક્સ કરી અને આપણે આ ગ્રેવીમાં એક બોઇલ આવવા દઈશું. તો આ રીતે ઢાંકી અને સરસ બોઇલ આવી જાય ત્યારબાદ આપણે ઢાંકણ લઈ અને એકવાર મિક્સ કરી લેવાનું છે. જો તમને પાણી ઓછું લાગતું હોય તો હજી થોડું એડ કરવાનું છે. અને આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એ પાણી સહિત જ કડાઈમાં આપણે એડ કરી દઈશું અને એને ગ્રેવી સાથે એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે ગ્રેવીનો રસો થોડો ઘાટો જોઈતો હોય તો તમે વટાણાની સાથે એક બટેટાને પણ બાફવા મૂકી શકો છો. ત્યારબાદ એને મેશ કરી અને કડાઈમાં એડ કરી દેવું. હવે એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને સાથે જ એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીં ગરમ મસાલો એડ કરવો ઓપ્શનલ છે, એને બદલે તમે 2 ચમચી જેટલો સેવ ઉસળનો મસાલો પણ એડ કરી શકો છો. હવે બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી અને 2 થી 3 મિનિટ માટે આપણે ઉકળવા દેવાનું છે. એટલે બધો જ મસાલો, ગ્રેવી અને બાફેલા વટાણા બધું જ એકરસ થઈ જાય. ત્યારબાદ એમાં લીલી સમારેલી કોથમીર એડ કરી દેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એને ઢાંકી થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પૌવા જે પલાળીને રાખ્યા હતા એનો વઘાર કરી લઈશું. તો એના માટે પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલને ગરમ કરવા રાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ આપણી ક્રેકલ થાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. સાથે જ ચપટી હિંગ એડ કરી દઈશું અને હવે 1 તીખું લીલું મરચું અને થોડા લીમડાના પાન એડ કરીશું. અહીં પોહામાં લાલ મરચું પાવડર એડ કરવામાં નથી આવતો, તો જો તમારે તીખું બનાવવું હોય તો મરચીનું પ્રમાણ વધારી દેવું. હવે 1 નાની સાઇઝની ડુંગળીને કટ કરીને રાખી હતી એ એડ કરી દઈશું. હવે આપણે ડુંગળીને ટ્રાન્સપરન્ટ નથી કરવાની, માત્ર 15 થી 20 સેકન્ડ માટે આ રીતે સાંતળી લેવાની છે. પોહામાં થોડી કાચા જેવી ડુંગળી હોય તો એનો ટેસ્ટ સરસ આવે છે. તો આ રીતે 15 થી 20 સેકન્ડ માટે સાંતળી અને ત્યારબાદ મગફળીના કાચા બી 1/4 કપ જેટલા કડાઈમાં એડ કરી દઈશું અને એને પણ થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું એટલે એ સરસ ફ્રાય થઈ જાય. અહીં તમે બીને પહેલાં તેલમાં ફ્રાય કરી અને ત્યારબાદ ચારાની મદદથી કાઢી અને છેલ્લે પણ પોહામાં એડ કરી શકો છો, નહીંતર ડુંગળી થોડી સોતે થાય ત્યારબાદ આ રીતે બી એડ કરી દેવા. હવે આપણે જે પોહા પલાળીને રાખ્યા હતા એને એકવાર હાથની મદદથી છૂટા કરી લેવા, એટલે કોઈ પણ ગાંઠા રહ્યા હોય તો એ ભાંગી જાય અને આપણા પોહા એકદમ સરસ છૂટા છૂટા બને. હવે મસાલાના ભાગને એમાં હળદર એડ કરી દઈશું અને સાથે જ 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ડુંગળી અને મસાલાના ભાગનું નમક એડ કરી દઈશું અને હવે બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમારે હળવે હાથે મિક્સ કરવાનું છે. આ પોહા તમે એમનેમ પણ સવારે ચા સાથે નાસ્તામાં સર્વ કરો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ સરસ છૂટા છૂટા અને સોફ્ટ બનશે. એકવાર પોહા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી અને એને વરાળથી કૂક થવા દેવાના છે, એટલે આપણા પોહા એકદમ સરસ સોફ્ટ બની જશે. તો આ રીતે 1 થી 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને કૂક કરશો તો પોહાનો કલર પણ એકદમ સરસ આવશે અને સરસ સોફ્ટ બની જશે. અને જો તમે નોનસ્ટિક પેનનો ઉપયોગ ના કર્યો હોય તો વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું. તો હવે લાસ્ટમાં એમાં લેમન એટલે કે લીંબુ એડ કરી દઈશું અને લીલી સમારેલી કોથમીર એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું.
તો પોહા પહેલાં સર્વ કરી અને ત્યારબાદ એમાં ઉસળ એડ કરવામાં આવે છે અને ત્યારબાદ એમાં જે સેવ ઉસળ માટેની સેવ એટલે કે જે નાયલોન ગાંઠિયા આવે છે એ ઉપરથી એડ કરવામાં આવે છે અને સાથે જ તરી પણ સર્વ કરવામાં આવે છે. જો તમારે વડોદરાના ફેમસ સેવ ઉસળની તરી સાથેની રેસીપી જોતી હોય તો એનો વિડીયો મેં અપલોડ ચેનલમાં કરી દીધો છે અને સાથે જ તમને એની લિંક અત્યારે સ્ક્રીન પર જોવા મળશે.